આજે આપણે પરફેક્ટ માપથી અને ટિપ્સ સાથે પહોંચી અને ખાવામાં ફરસી એવી સુખડી બનાવીશું। તો એના માટે સૌપ્રથમ આપણે માપ જોઈ લઈએ। તો એના માટે 1 કપ જેટલો મેં ઘઉંનો કરકરો એટલે કે લાડવા લાપસીનો લોટ આવે છે તે લીધો છે। અહીં ખાસ તમારે સુખડી બનાવવા માટે ઘઉંનો જાડો લોટ લેવાનો છે, રોટલીના લોટનો ઉપયોગ નથી કરવાનો। 1 વાટકી લોટની સામે પોણી વાટકી જેટલું મેં ગાયનું દેશી ઘી લીધું છે। લોટ કરતાં ઘીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે। હવે 1 વાટકી લોટની સામે પોણી વાટકી ઘી અને અડધા વાટકો જેટલો ગોળ લીધો છે। તો ગોળનું પ્રમાણ લોટ કરતાં અડધું રાખવાનું છે, એટલે પરફેક્ટ ટેસ્ટની આપણી સુખડી બનશે। અને સાથે સુખડીનો ટેસ્ટ 100 ગણો વધારવા માટે 1 ચમચી જેટલો સોસ પાવડર લીધો છે। તો આ રીતે તમે માપ માટે જે વાસણથી લોટ લીધો હોય એ પ્રમાણે બાકીનું બધું માપ લેવું। હવે અહીં સુખડી બનાવવા માટે એક નોનસ્ટિક પેનને ગરમ કરવા રાખી છે। એમાં આપણે લીધેલ પોણો કપ જેટલું ઘી એડ કરી દઈશું અને ઘીને હલકું એવું ગરમ થવા દઈશું। ઘી અહીં પીગળેલું જ છે, પણ થોડું ગરમ થાય ત્યારબાદ એમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે તે એડ કરી દઈશું। હવે આ લોટને આપણે સ્લો ગેસની ફ્લેમ પર હલકો ગુલાબી કલરનો થાય અને આમાં જે કંઈ પણ ઘી નાખ્યું છે એ એકદમ છૂટું પડવા લાગે અને કડાઈને છોડવા લાગે ત્યાં સુધી આપણે ધીમા ગેસની ફ્લેમ પર સતત ચલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે। હાઈ ગેસની ફ્લેમ હશે તો લોટનો કલર વધારે ડાર્ક થઈ જશે અને લોટ કાચો રહેશે, પરિણામે આપણી સુખડીનો ટેસ્ટ થોડો કડવો આવશે। તો અત્યારે લોટે બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું છે, પણ જેમ જેમ શેકતા જશું એમ એમાંથી ઘી છૂટું પડતું જશે। અત્યારે આપણે ચમચાની મદદથી ચલાવવામાં થોડો વજન લાગશે, પણ જેમ જેમ તે લોટ શેકાતો જશે તેમ હળવો થઈ જશે। તો ધીમા ગેસની ફ્લેમ પર 5 મિનિટ પહેલાં આપણે શેકી લઈશું અને ત્યારબાદ હું તમને બતાવીશ કે તેના ટેક્સચરમાં કેટલો ડિફરન્સ આવ્યો છે। તો એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી શેક્યું છે અને 5 મિનિટ પછી તમે ડિફરન્સ જોઈ શકો છો કે 5 મિનિટ પહેલાં આપણું મિક્સર થીક હતું અને હવે ધીમે ધીમે લૂઝ થતું રહ્યું છે। જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમાં રહેલું ઘી લૂઝ થતું જશે અને લોટને છોડવા લાગશે। આપણા કરકરા લોટની બધી જ કણીઓ ઘીમાં શેકાઈ અને ફૂલી ગઈ છે। તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં મિક્સર થોડું ચલાવવામાં પણ હળવું થઈ ગયું છે અને મિક્સરની ક્વોન્ટિટી થોડી ફૂલેલી એટલે કે વધેલી દેખાઈ રહી છે, સાથે શેકાવાની સરસ સ્મેલ પણ આવી રહી છે। હવે આ લોટને શેકતા મારે લગભગ 10 મિનિટ જેટલો ટાઈમ થયો છે। તમે પહેલાં કરતાં લોટનું ટેક્સચર અને કલર જોઈ શકો છો, કલર સરસ ડાર્ક થઈ ગયો છે। અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ લોટને આપણે સતત ચલાવીને જ શેકવાનું છે, એટલે બધો લોટ બધી બાજુથી એકસરખો સરસ શેકાઈ જાય। જો ચલાવવાનું છોડી દેશો તો નીચે તળિયે બેસી જશે અને પોસિબલ હોય તો નોનસ્ટિક કે લોખંડની કડાઈમાં જ સુખડી બનાવવી। તમને નજીકથી બતાવું તો તમે લોટનું કણીદાર ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ કણીદાર ટેક્સચરની સાથે લોટ ફૂલી ગયો છે અને ચલાવવામાં પણ હળવો બની ગયો છે। તો હવે આપણું આ મિક્સર રેડી થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હજી 2 મિનિટ માટે એને ચલાવતા રહીશું। આ મિક્સરને આપણે હલકું 2-3 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે। મિક્સર થોડું ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે જે પ્લેટમાં એને ઢાળવાનું છે એ પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈએ। જો તમારે કડક સુખડી બનાવવી હોય તો ગેસની ફ્લેમ ચાલુ રાખી અને ગોળ એડ કરવાનું અને જરા નરમ એટલે કે પોચી સુખડી પસંદ હોય તો ગેસને બંધ કરી મિક્સરને થોડું ઠંડુ થવા દેવાનું। તો હવે આપણું મિક્સર 2-3 મિનિટ માટે ઠંડુ થવા રાખી દીધું હતું, એ થઈ ગયું છે। તો હવે એમાં આપણે લીધેલા 1 કપ લોટની સામે અડધો કપ જેટલો ગોળ એડ કરી દઈશું। અહીં મેં દેશી ઓર્ગેનિક ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી સુખડીનો કલર એકદમ ડાર્ક થશે અને સાથે આ સ્ટેજ પર મેં સૂંઠ પાવડર પણ એડ કરી દીધો છે, પણ એ પાર્ટ થોડો કટ થઈ ગયો છે। આપણા લોટ અને ઘીનું મિક્સર થોડું ગરમ છે અને સાથે કડાઈ પણ ગરમ છે, માટે ગોળ સરસ રીતે સુખડીમાં મેલ્ટ થઈ જશે। એકદમ સારી રીતે ગોળને મિક્સ કરી લેવું, જેથી એકદમ સરસ સુખડી બંધાશે અને સુખડીનું જે ચોસલું છે તે એકદમ સરસ રીતે પડશે। આ સુખડીને તમે આરામથી 2 મહિના સુધી ખાઈ શકો છો। સૂંઠ પાવડર એડ કરવાથી સુખડીનો સ્વાદ 100 ગણો વધી જાય છે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ગુણકારી સાબિત થાય છે।
તો આપણો ગોળ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આપણે જે ગ્રીસ કરીને રાખી છે એ પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લઈએ। નવી નવી ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપી જોવા અને શીખવા માટે મારી ચેનલ DIY એવરીથિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય। અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે। તો સુખડીને પ્લેટમાં નાખ્યા બાદ ચમચાની મદદથી આ રીતે થપથપાવી અને એકદમ સરસ સ્મૂથ કરી લઈશું। તમે આ જ પ્રોસેસ વાટકા વડે પણ કરી શકો છો। વાટકા વડે આ રીતે થપથપાવીને એક સરખું લેવલમાં સ્મૂથ કરી દેવાનું, જેથી ઉપરથી લીસું ટેક્સચર આવી જાય અને એકસરખી થિકનેસવાળા ચોસલા કે પીસ તૈયાર થાય। હવે આ મિક્સરને આપણે 5 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે। ત્યારબાદ ચપ્પુની મદદથી એના ચોસલા કરી લેવાના છે। મિક્સર થોડું ગરમ હોય ત્યારે જ એને કટ કરી લેવાનું। આ સુખડી ખાવામાં જેટલી ટેસ્ટી છે એટલી હેલ્ધી પણ છે। નાના બાળકો માટે તો આ સુખડી વરદાનરૂપ છે। તમે એમનેમ પણ ઘરે બનાવી અને એને ખવડાવી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ